હાલો લર્નર્સ, હું ઉર્વી. આજે તમને રસોડામાં વપરાતા વાસણો વિશે કહીશ. કયા વાસણને ઇંગ્લિશમાં શું કહેવાય? આપણે મોટા ભાગના વાસણો જે દિવસના દરમિયાન આપણે વાપરતા હોય છે તેના વિશે આપણે આજે વાત કરીશું. સૌથી પહેલા ઉઠીને આપણને ચા મૂકવા તપેલી જોઈએ. તપેલીને કહેવાય સોસપેન અથવા તો પોટ. સોસપેન અથવા પોટ. પછી છે સાણસી એટલે પિન્સર્સ. સાણસી, પિન્સર્સ. ગરણી, ચાને ગાળવી તો પડશે ને, ગરણી એને કહેવાય સ્ટ્રેનર. સ્ટ્રેનર. અને ચા કપ વગર, રકાબી વગર કેમ પીવાય? કપને તો આપણે કપ જ કહીએ છીએ, પણ રકાબીને ઇંગ્લિશમાં કહીએ સોસર. રકાબી અથવા અડાણી, તમે જે બી શબ્દ વાપરતા હો તે. અને રકાબી વગર ચા પીવાની મજા શું આવે? રકાબીને ઇંગ્લિશમાં આપણે કહીશું સોસર. કથરોટ, લોટ બાંધવા માટે, કણક બાંધવા માટે આપણે જે વાસણનો ઉપયોગ કરીએ છીએ એને આપણે કહીશું ફ્લેટ સર્ક્યુલર વેસલ. ફ્લેટ સર્ક્યુલર વેસલ. ચારણી, sieve. ચારણી, sieve. પાટલો, રોલિંગ બોર્ડ, પાટલો કે ચકલો, તમે જે પણ શબ્દ વાપરતા હો. રોટલી વણવા માટે આપણે જેનો ઉપયોગ કરીએ છીએ, રોલિંગ બોર્ડ. અને વેલણને કહેવાય રોલિંગ પિન. રોલિંગ પિન. રોટલી શેકીએ તવી ઉપર, લોઢી ઉપર, જેને કહેવાય ગ્રિડલ. ગ્રિડલ. અને રોટલી પકડવા માટે આપણે જે ચીપિયો લઈએ એને કહીશું ટોંગ્સ. ટોંગ્સ. પછી છે તવેથો એટલે કે સ્પેચ્યુલા. સ્પેચ્યુલા. રવઈ એને કહીશું વિસ્ક. રવઈ, વિસ્ક. ચમચી, નાની જે આપણી જમવા વાળી ચમચી હોય એને કહેવાય સ્પૂન. પણ દાળ શાક હલાવવા માટે આપણે જે ચમચો લઈએ એને કહેવાય લાડલ. લાડલ. ખમણી એને કહેશું ગ્રેટર. ગ્રેટર, અહીંયા ગ્રેટર એટલે ગ્રેટનું કમ્પેરેટિવ નથી, આ રસોડાનું છે. ગ્રેટર. કઢાઈ, શાક વઘારવા માટે આપણે જેનો ઉપયોગ કરીએ કે પૂરીઓ તળવા ઉપયોગ કરીએ એને કહેવાય ફ્રાઈંગ પેન. ફ્રાઈંગ પેન. અને બધી રસોઈ કરીએ આપણે એમાં આપણે મસાલાના ડબ્બાને કેવી રીતે ભૂલી જવાય? મસાલાના ડબ્બા એટલે કે મસાલિયાને આપણે કહીશું સ્પાઇસ કન્ટેનર. સ્પાઇસ કન્ટેનર. તો આજ પૂરતું, આટલા શબ્દો બસ છે. મળીએ તો પછી બીજા નવા શબ્દો સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી કીપ પ્રેક્ટિસિંગ. બાય બાય એન્ડ ટેક કેર.